હેલો દોસ્તો, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ હીરવ્લોગ્સ। દોસ્તો, આજે હું તમારી સાથે બોમ્બે ચાટની બહુ મસ્ત રેસીપી શેર કરવા જઈ રહી છું। એકચ્યુઅલી મારી ફ્રેન્ડની ઘરે હું ગઈ હતી, તો એને મારા માટે આ રેસીપી બોમ્બે ચાટ બનાવ્યું હતું। તો તમે પણ જોઈ લ્યો, બહુ મસ્ત રીતે બનાવેલું છે અને બહુ મસ્ત ટેસ્ટી એકદમ બન્યું હતું। તો વિડીયોને એન્ડ સુધી જોજો, તમને બહુ મજા આવશે। બહુ મસ્ત બોમ્બે ચાટ બન્યું હતું।